આ વિડીયોને ડીપલી સમજવા માટે આ વિડીયોનો પહેલો પાર્ટ ચોક્કસથી જોજો. એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કેન યુ ઇન્સ્ટોલ લવ? કસ્ટમર સર્વિસ રેપ. કેન યુ ઇન્સ્ટોલ લવ? શું તમે લવ ઇન્સ્ટોલ કરી શકો છો? કસ્ટમર: આઈ કેન ડુ ધેટ. હા, હું કરી શકું છું. આઈ એમ નોટ વેરી ટેકનિકલ. મને એટલું બધું ટેકનિકલ નોલેજ નથી. બટ આઈ થિંક આઈ એમ રેડી ટુ ઇન્સ્ટોલ નાવ. પણ મને એમ લાગે છે કે હું ઇન્સ્ટોલ કરી શકું છું. વોટ ડુ આઈ ડુ ફર્સ્ટ? તો સૌથી પહેલાં મારે શું કરવાનું છે? રેપ. ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. રિપ્રેઝેન્ટેટિવ: પહેલું કામ, સૌથી પહેલાં તમારું હાર્ટ ઓપન કરો. હેવ યુ લોકેટેડ યોર હાર્ટ મેમ? તો તમને તમારું હાર્ટ મળી ગયું મેડમ? કસ્ટમર: યસ આઈ હેવ, બટ ધેર આર સેવરલ પ્રોગ્રામ્સ રનિંગ રાઇટ નાવ. કસ્ટમર: હા, મને મળી ગયું, પણ થોડાક પ્રોગ્રામ્સ એમાં અત્યારે ચાલુ છે. ઇઝ ઇટ ઓકે ટુ ઇન્સ્ટોલ વાઇલ દે આર રનિંગ? આ બધા પ્રોગ્રામ્સ ચાલુ છે, તો શું આપણે ઇન્સ્ટોલ કરી શકશું? રેપ. વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ મેમ? રિપ્રેઝેન્ટેટિવ: કયા કયા પ્રોગ્રામ ચાલે છે? કસ્ટમર: લેટ મી સી. કસ્ટમર: જોઈ લઉં. આઈ હેવ પાસ્ટ હર્ટ, લો એસ્ટીમ, ગ્રજ એન્ડ રિસેન્ટમેન્ટ.com રનિંગ રાઇટ નાવ. અત્યારે પાસ્ટ હર્ટ, લો એસ્ટીમ, ગ્રજ, રિસેન્ટમેન્ટ આ બધા પ્રોગ્રામ્સ ચાલી રહ્યા છે. રેપ. નો પ્રોબ્લેમ, કાંઈ વાંધો નહીં. લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ ફ્રોમ યોર કરંટ ઓપરેટિંગ સિસ્ટમ. લવ ઓટોમેટિકલી પાસ્ટ હર્ટ નામની વસ્તુ તમારા કરંટ ઓપરેટિંગ સિસ્ટમમાંથી કાઢી નાખશે. ઇટ મે રિમેન ઇન યોર પરમનન્ટ મેમરી, બટ ઇટ વિલ નો લોંગર ડિસરપ્ટ અધર પ્રોગ્રામ્સ. એ તમારી પરમનન્ટ મેમરીમાં તો રહેશે, પણ હવે પછી એ તમારા બીજા પ્રોગ્રામને ડિસ્ટર્બ નહીં કરે. લવ વિલ ઇવેન્ચ્યુઅલી ઓવરરાઇટ લો એસ્ટીમ વિથ અ મોડ્યુલ ઓફ ઇટ્સ ઓન કોલ્ડ હાઈ એસ્ટીમ. ત્યારબાદ લવ પોતે લો એસ્ટીમ નામના સોફ્ટવેરને પોતાના હાઈ એસ્ટીમ સોફ્ટવેરથી રિપ્લેસ કરી દેશે. હાવેવર યુ હેવ ટુ કમ્પ્લીટલી ટર્ન ઓફ ગ્રજ એક્સ એન્ડ રિસેન્ટમેન્ટ. જો કે તમારે ગ્રજ અને રિસેન્ટમેન્ટ નામની ફાઇલ છે એને કમ્પ્લીટલી બંધ કરવી પડશે. ધોઝ પ્રોગ્રામ્સ પ્રિવેન્ટ લવ ફ્રોમ પ્રોપરલી બીઇંગ ઇન્સ્ટોલ્ડ. એ પ્રોગ્રામ લવને બરાબર ઇન્સ્ટોલ થવા નહીં દે. કેન યુ ટર્ન ધેમ ઓફ મેમ? શું તમે તેને બંધ કરશો? કસ્ટમર: આઈ ડોન્ટ નો હાઉ ટુ ટર્ન ધેમ ઓફ. કસ્ટમર: મને ખ્યાલ નથી તેને કેમ બંધ કરવું. કેન યુ ટેલ મી હાઉ? શું તમે મને કહેશો કઈ રીતે? રેપ. માય પ્લેઝર. ચોક્કસ. ગો ટુ યોર સ્ટાર્ટ મેનુ. સૌથી પહેલાં તમારા સ્ટાર્ટ મેન્યુમાં જાઓ એન્ડ ઇન્વોક forgiveness.x અને ત્યારબાદ forgiveness નામની ફાઇલ છે એને ચાલુ કરો. ડુ ધીસ એઝ મેની ટાઈમ એઝ નેસેસરી અન્ટિલ grudgex and resentment.com have been completely erased. આ પ્રોસેસ ત્યાં સુધી ચાલુ રાખો જ્યાં સુધી ગ્રજ અને રિસેન્ટમેન્ટ કમ્પ્લીટલી ઇરેઝ ના થાય. કસ્ટમર: ઓકે, આઈ એમ ડન. કસ્ટમર: હા, એ થઈ ગયું. લવ હેઝ સ્ટાર્ટેડ ઇન્સ્ટોલિંગ ઇટસેલ્ફ ઓટોમેટિકલી. લવ અત્યારે ઓટોમેટિકલી પોતે જ સ્ટાર્ટ થઈ ગયું છે. ઇઝ ધેટ નોર્મલ? શું આ વસ્તુ નોર્મલ છે? કસ્ટમર સર્વિસ રેપ: યસ ઇટ ઇઝ. હા, તે નોર્મલ છે. યુ શુડ રિસીવ અ મેસેજ ધેટ સેઝ ઇટ વિલ રીઇન્સ્ટોલ ફોર ધ લાઈફ ઓફ યોર હાર્ટ. તમને એક મેસેજ પણ આવશે જેમાં લખેલું હોય છે કે તમારા હાર્ટ માટે રીઇન્સ્ટોલ જરૂરી છે. ડુ યુ સી ધેટ મેસેજ? તમને એ મેસેજ દેખાય છે? કસ્ટમર: યસ આઈ ડુ. કસ્ટમર: હા, એ દેખાય છે. ઇઝ ઇટ કમ્પ્લીટલી ઇન્સ્ટોલ્ડ? શું હવે તે બરાબર ઇન્સ્ટોલ થઈ ગયું? રેપ: યસ, બટ રિમેમ્બર ધેટ યુ હેવ ઓનલી ધ બેઝ પ્રોગ્રામ. હા, પણ યાદ રાખજો કે તમારી પાસે અત્યારે ખાલી બેઝ પ્રોગ્રામ છે. યુ નીડ ટુ બિગિન કનેક્ટિંગ ટુ અધર હાર્ટ્સ ઇન ઓર્ડર ટુ ગેટ અપગ્રેડ્સ. તમારે આનું અપગ્રેડ્સ મેળવવા માટે બીજા હાર્ટ સાથે કનેક્શન બનાવવું પડશે. કસ્ટમર: ઉપ્સ, આઈ હેવ અન એરર મેસેજ ઓલરેડી. વોટ શુડ આઈ ડુ? કસ્ટમર: મને એક એરર મેસેજ મળ્યો છે, હવે મારે શું કરવું જોઈએ? રેપ: વોટ ડઝ ધ મેસેજ સે? રેપ: તે મેસેજ શું છે? કસ્ટમર: ઇટ સેઝ એરર 412 પ્રોગ્રામ નોટ રન ઓન ઇન્ટરનલ કમ્પોનન્ટ્સ. વોટ ડઝ ધેટ મીન? કસ્ટમર: આમાં લખેલું છે એરર 412. એનો મતલબ શું થાય છે? રેપ: ડોન્ટ વરી મેમ, ધેટ્સ અ કોમન પ્રોબ્લેમ. રેપ: કાંઈ વાંધો નહીં, એ એક કોમન પ્રોબ્લેમ છે. ઇટ મીન્સ ધેટ ધ લવ પ્રોગ્રામ ઇઝ સેટ અપ ટુ રન ઓન એક્સટર્નલ હાર્ટ. એનો મતલબ એમ કે લવ પ્રોગ્રામ એક્સટર્નલ હાર્ટ ઉપર કામ કરવા તૈયાર છે. બટ હેઝ નોટ યેટ બીન રન ઓન યોર હાર્ટ. પણ એ હજી પણ તમારા હાર્ટ પર કામ કરતો નથી. ઇટ ઇઝ વન ઓફ ધોઝ કોમ્પ્લિકેટેડ પ્રોગ્રામિંગ થિંગ. આવું ઘણી વખત થાય છે.
But in non-technical terms, it means you have to love your own machine before it can love others. નોન-ટેકનિકલ ભાષામાં કહીએ તો તમારું હાર્ટ બીજા સાથે કનેક્ટ થાય એ પહેલાં તમારે પોતે તમારા હાર્ટ સાથે કનેક્ટ થવું પડશે. કસ્ટમર, સો વોટ શુડ આઈ ડુ નાઉ? કસ્ટમર, તો હવે મારે શું કરવું જોઈએ? રેપ, કેન યુ ફાઇન્ડ ધ ડિક્શનરી કોલ્ડ સેલ્ફ એક્સેપ્ટન્સ? રિપ્રેઝેન્ટેટિવ, તમે સૌથી પહેલાં સેલ્ફ એક્સેપ્ટન્સ નામની ડિક્શનરી ગોતો. કસ્ટમર, યસ આઈ હેવ ઇટ. કસ્ટમર, હાય, મને મળી ગઈ. રેપ, એક્સલન્ટ, યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ. રેપ, સરસ, હવે તમે આ કામ બહુ ઝડપથી કરી શકો છો. કસ્ટમર, થેન્ક યુ. રેપ, યુ આર વેલકમ. ક્લિક ઓન ધ ફોલોઈંગ ફાઇલ્સ એન્ડ ધેન કોપી ધેમ ટુ ધ માય હાર્ટ ડિક્શનરી. હવે આ ફાઇલ્સને કોપી કરી અને માય હાર્ટ ડિક્શનરીમાં લઈ જાઓ. ફોરગીવ સેલ્ફ .doc, સેલ્ફ એસ્ટીમ .txt, રિયલાઇઝ વર્થ .txt એન્ડ ગુડનેસ .doc. The system will overwrite any conflicting file and begin patching any faulty programming. સિસ્ટમ પોતે કન્ફ્લિક્ટિંગ ફાઇલ અને પ્રોબ્લેમવાળી ફાઇલને ઓવરરાઇટ કરી દેશે અને ફોલ્ટવાળા પ્રોગ્રામમાં પેચ લગાવી દેશે. Also, you need to delete self-critic X from all directories and then empty your recycle bin afterward to make sure it is completely gone and never come back. અને સાથે જ તમારે સેલ્ફ ક્રિટિક એક્સ નામની ફાઇલ પણ ડિક્શનરીમાંથી કાઢવી જોશે અને રિસાયકલ બિનમાંથી પણ એને રિમૂવ કરવી જોશે, જેથી એ ફરી પાછી ક્યારે પણ આવે નહીં. કસ્ટમર, ગોટ ઇટ. કસ્ટમર, સમજાઈ ગયું. હે, માય હાર્ટ ઇઝ ફિલિંગ અપ વિથ રિયલી નીટ ફાઇલ્સ. હવે મારું હૃદય ખરેખર બહુ સારી ફાઇલ્સથી ભરાઈ ગયું છે. સ્માઇલ એમપીજી ઇઝ પ્લેઇંગ ઓન માય મોનિટર રાઇટ નાવ. અત્યારે મારા મોનિટર ઉપર સ્માઇલ એમપીજી નામની ફાઇલ કામ કરે છે. એન્ડ ઇટ શોઝ ધેટ warmth.com, peace.exe and contentment.com are copying themselves all over my heart. અને મને એ પણ દેખાય છે કે warmth.com, peace અને contentment નામની ફાઇલ ઓટોમેટિકલી મારા હાર્ટમાં કોપી થઈ ગઈ છે. રેપ, then love is installed and running. રેપ એનો મતલબ છે કે લવ ઇન્સ્ટોલ થઈ ગયું છે અને બરાબર કામ પણ કરે છે. You should be able to handle it from there. અને હવે તમે એને ત્યાંથી પણ હેન્ડલ કરી શકો છો. One more thing before I go. હું જાઉં એની પહેલાં હજી એક વસ્તુ કહી દઉં. કસ્ટમર, યસ. રેપ, લવ ઇઝ ફ્રીવેર. લવ એક ફ્રીવેર છે. બી શ્યોર ટુ ગીવ ઇટ એન્ડ ઇટ્સ વેરિયસ મોડ્યુલ્સ ટુ એવરીબડી યુ મીટ. તેથી તમે જે કોઈને પણ મળો એની સાથે આ શેર કરતા રહેજો. ધે વિલ ઇન ટર્ન શેર ઇટ વિથ અધર પીપલ. તે લોકો આ બીજા સાથે શેર કરશે. એન્ડ ધે વિલ રિટર્ન સમ રિયલી નીટ મોડ્યુલ બેક ટુ યુ. અને બીજા લોકો તમને બહુ સારી ફાઇલ્સ રિટર્ન આપશે. કસ્ટમર, આઈ વિલ. કસ્ટમર, ચોક્કસ. થેન્ક યુ ફોર યોર હેલ્પ. તમારી મદદ માટે આભાર. જો વિડીયોમાં મજા આવી હોય તો આને પ્લીઝ લાઇક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન વગાડવાનું ના ભૂલતા. હજી ઘણા બધા વિડીયો, ઘણા બધા લેસન્સ આવવાના છે, તો બેલ આઇકન ચોક્કસથી વગાડજો.